હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભાત સાથે ખાવાની એકદમ ટેસ્ટી અને સાથે ખાટી મીઠી તુવેર દાળની રેસીપી. તો પરફેક્ટ માપ સાથે ગુજરાતી દાળ બનાવીશું. બધા એવું કહેતા હોય છે કે લગ્ન પ્રસંગમાં ખૂબ જ સરસ ટેસ્ટી દાળ હોય છે. તો આપણે આજે લગ્ન પ્રસંગમાં હોય તેવી જ ટેસ્ટી ગુજરાતી દાળ ઘરે એકદમ સહેલી રીતથી બનાવીશું. તો ચલો સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં ગુજરાતી દાળ બનાવવા માટે મેં અહીંયા અડધો કપ તુવેરની દાળ લીધી છે. તો આ દાળ તેલવાળી છે તો તેને આપણે પહેલાં પાણીથી ધોઈ લઈશું. અને પછી ફરી પાણીથી ધોશું એટલે બે પાણીથી ધોઈ લઈશું. દાળને હળવા હાથે ધોવાની છે, તેને મસળીને ધોવાની નથી. મસળીને ધોશો તો તેના પોષક તત્વો છે તે નાશ પામે છે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આ પાણીને કાઢીને તેને ફરી પાણીથી ધોઈ લઈશું. હવે તેમાં 2 કપ પાણી નાખીશું. આપણે અડધો કપ દાળ લીધી છે તો તેની સામે 2 કપ પાણી લેશું. અને દાળને ઢાંકીને 30 મિનિટ પલળવા દઈશું. આમ દાળને પલાળવાથી ગેસની બચત થાય છે અને સાથે સાથે દાળ પણ ફટાફટ ચડી જાય છે. 30 મિનિટ થઈ ગઈ છે તો દાળ આપણી સરસ રીતના પલળી ગઈ છે. હવે તેને કુકરમાં લેશું. દાળમાં પાણીનું પ્રમાણ ઓછું છે તો હજી તેમાં આપણે પાણી નાખીશું. તો 1 કપ પાણી નાખીશું. 1 ચમચી નિમક નાખીશું અને સાથે અડધી ચમચી હળદર પાવડર નાખીશું. હળદર પાવડર દાળ બાફતી વખતે નાખવાથી દાળનો કલર ખૂબ જ સરસ આવે છે. થોડા સિંગદાણા નાખીશું. સિંગદાણા તમારે નાખવા હોય તો નાખી શકો, નકર સ્કીપ પણ કરી શકો છો. અડધી ચમચી ઘી નાખીશું. ઘી નાખવાથી દાળ વધારે પડતી ઉભરાશે નહીં. હવે ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 6 વિસલ કરી લઈશું. દાળને હંમેશા મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ બાફવી, જેથી કરીને એકદમ સરસ કૂક થાય. 6 વિસલ થઈ ગઈ છે તો હવે કુકરને ઠંડુ થવા દઈશું. કુકર ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે આંબલીની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા 1 મોટી ચમચી આંબલી લીધી છે. તેને ગરમ પાણીથી 15 મિનિટ પલાળી દઈશું. 15 મિનિટ થઈ ગઈ છે. આંબલી સરસ રીતના પલળી ગઈ છે. હવે આંબલીને મિક્સર જારમાં ક્રશ કરીને સ્મૂથ પલ્પ તૈયાર કરી લઈશું. લગ્ન પ્રસંગમાં દાળમાં આંબલીનો ઉપયોગ કરે છે. જો તમારે આંબલીનો ઉપયોગ ના કરવો હોય તો તેની જગ્યાએ તમે લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. તો આંબલીનો સ્મૂથ પલ્પ તૈયાર થઈ ગયો છે. પલ્પને મિક્સરમાં ક્રશ કરીને તેને ગાળી લીધો છે. કુકર ઠંડુ થઈ ગયું છે તો તેને ખોલીને જોઈ લઈએ. દાળ સરસ રીતના બફાઈ ગઈ છે. દાળ આપણી ઘાટી છે તો તેમાં આપણે જોઈતી હોય દાળ તેટલા પ્રમાણમાં અને તમે કેવી દાળ ઘાટી કે પતલી ખાવ છો તે પ્રમાણે પાણી ઉમેરવું. આમાં આપણે બ્લેન્ડર મારવાની કોઈ જરૂર નથી. એવી સરસ દાળ આપણી બફાઈ ગઈ છે. બ્લેન્ડર માર્યા વગરની દાળ ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે જરૂર એક વખત ટ્રાય કરજો. તમારી દાળ પણ આવી ટેસ્ટી જ બનશે. થોડા લીમડાના પાન નાખીશું. આ સમયે લીમડાના પાન નાખવાથી દાળમાં લીમડાના પાનની સુગંધ સરસ આવે છે. તમે આ રીતના દાળને 30 મિનિટ પલાળીને બનાવશો એટલે દાળ સરસ રીતના બફાઈ જશે અને બ્લેન્ડર મારવાની બિલકુલ જરૂર નહીં પડે. હવે દાળનો વઘાર કરીશું. તો તેના માટે કડાઈમાં 1.5 ચમચી જેટલું ઘી ગરમ મૂકીશું. ટ્રેડિશનલી દાળનો વઘાર ઘીમાં જ કરવામાં આવે છે, પણ જો તમારે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ કરવો હોય તો તેલનો ઉપયોગ પણ કરી શકો છો.
ઘી ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ મેથી, અડધી ચમચી જીરું અને 2 લાલ સૂકા મરચાં નાખીશું. સાથે 1 તમાલપત્ર, 3 લવિંગ અને 1 તજનો ટુકડો નાખીશું. 4-5 મીઠા લીમડાના પાન, 1/4 ચમચી હિંગ નાખીને વઘારને સાતળી લઈશું. હિંગથી દાળમાં ખૂબ જ સરસ સુગંધ આવે છે. અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું એટલે વઘાર બળે નહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે અડધો કપ જેટલા ઝીણા સમારેલા ટમેટાં નાખીશું. સાથે અડધી ચમચી જેટલા ઝીણા સમારેલા મરચાં અને અડધી ચમચી જેટલું આદુનું છીણ નાખીશું. સ્વાદ અનુસાર નિમક આપણે દાળ બાફતી વખતે પણ નાખ્યું હતું, એટલે જોઈતા પ્રમાણમાં નાખવું. હવે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી તેને કૂક કરી લઈશું. તો ટમેટાં સોફ્ટ થઈ ગયા છે. તો મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 મોટી ચમચી ગોળ નાખીશું. ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. 1 મોટી ચમચી આંબલીનો પલ્પ ઉમેરીશું. તમે આંબલીના પલ્પની જગ્યાએ 1 મોટી ચમચી લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. દાળમાં ગોળ અને આંબલીનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. 5 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. અને બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લઈએ. તો બધા મસાલા, ગોળ બધું સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે તેમાં દાળને ઉમેરી દઈએ અને દાળને મસાલા સાથે સારી રીતના મિક્સ કરી દઈએ. તુવેરની દાળની જાડી કે પતલી તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. હવે દાળને વઘાર કર્યા પછી તેને ઉકાળવી ખૂબ જ જરૂરી છે, તો જ બધા મસાલાનો ટેસ્ટ દાળમાં સારી રીતના બેસી જાય. દાળ સરસ રીતના ઉકળી ગઈ છે, તો તમે જોઈ શકો છો દાળનો કલર બહુ જ સરસ આવી ગયો છે. 10 મિનિટ મેં દાળને વઘાર કરીને ઉકાળી છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે તેમાં અડધી ચમચી લીંબુનો રસ અને થોડા ફ્રેશ ધાણા ભાજી ઉમેરીશું. ધાણા ભાજી અને લીંબુનો રસ ગેસની ફ્લેમ બંધ કરીને પછી જ દાળમાં ઉમેરવા ને સારી રીતના મિક્સ કરી લઈએ. તો લગ્ન પ્રસંગમાં બનતી દાળ જેવી જ આ ગુજરાતી દાળ ખાવા માટે તૈયાર છે. તો તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી દાળ બની છે. ઘરમાં બધાને જ ભાવતી ટેસ્ટફુલ તુવેર દાળ જો તમે એક વખત આ રીતના બનાવશો તો તે ભાત સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. ઉપર ફ્રેશ ધાણા ભાજીથી ગાર્નિશ કરીશું. તો સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.